એમના કેસમાં આવો પ્રોબ્લેમ છે. આ શોલ્ડરનો બોલ હોય અંદરનો સોકેટ, અંદર હાડકામાં એમને ઉપરનું જે હાડકું છે એ નીચે કર્વ થઈ ગયું છે, અને એના જોડે હાથ જ્યારે બી એ ઊંચો નીચો કરે છે ત્યારે અંદર આ બાઇસેપ્સનું મસલ જે છે એ ખેંચાય છે એમનું. એ અંદરથી બાઇસેપ્સનો મસલ આવો થોડો ડેમેજ થયો છે એમને, અને એના પછી અંદર જે ફુગા જેવું કવરિંગ હોય એ આવી રીતે લૂઝ હોવું જોઈએ. એ લૂઝ હોય ત્યારે જ આપણો હાથ ઊંચો જાય, એ ટાઈટ થઈ જાય તો ખભો અટકાઈ જાય. તો એમનો એ અંદરનું સ્નાયુ ટાઈટ થઈ ગયું છે. એના પછી અંદર આવી રીતે ચાર મસલ હોય, આગળ એક, ઉપર એક અને પાછળ બે. એમાં જે આ ઉપરનો મસલ છે એ મસલ એમનો અહીંયા ટેન્ડન, જે સફેદ સ્ટ્રક્ચર છે એને ટેન્ડન કહેવાય, એ એમનો ફાટી ગયો છે. કેમ કે ઉપરના હાડકામાં એ ટેન્ડન ઘસાય છે જ્યારે બી એ હાથ ઊંચો નીચો કરે છે. સો એ ફાટી જવાના કારણે આપણે એમને દુખાવો બહુ થાય છે, અને એટલા માટે આ ઓપરેશન જરૂરી છે. હવે હું તમને એમનો જ MRI બતાવું. તો એમના MRIમાં આવી રીતે એમનો મસલ જે છે એ ફાટેલો દેખાય છે, અંદરની સ્નાયુ થીક કે કડક થઈ ગયેલી દેખાય છે, અને ઉપરનું હાડકું જે છે એ નીચે વળેલું દેખાય છે. એટલે એમના કેસમાં અમે જો આ પ્રોસીજર ના કરીએ તો એમને આ આરામ ના મળે. હવે 4 મહિનાથી એમને આ તકલીફ બહુ વધી ગઈ છે, પણ એ હવે સહન નથી થતી. સો આમાં આ પ્રોસીજર આવી રીતે થાય કે જેમાં આ અંદરનું જે સ્નાયુ આવી રીતે એમનું ફાટી ગયું છે એ રિપેરિંગ કરવાનું આ પ્રોસીજર છે. એ દૂરબીનના દ્વારા થાય. એટલે અંદર આવી રીતે 4 મિલીમીટરનો કેમેરો જશે એમના શોલ્ડરમાં પાછળના ભાગથી. અંદર ગયા જવામાં આ ખાલી 2 ટાંકા આવશે એમના સ્કિન ઉપર, અને એના પછી અંદરનું જે સ્નાયુ ફાટી ગયું છે એને આવી રીતે રિપેર કરવામાં આવશે, જેમાં અમે અંદર ફાટેલું સ્નાયુ દેખાશે, એ દેખાયા પછી એને ફરી હાડકામાં રિપેર કરશે. એ રિપેર સાથે ઉપરનું જે હાડકું એમનું નીચે વળી ગયું છે એને બી અમે આવા મશીનથી એને ફ્લેટ કરીશું, એટલે ત્યાં જગા વધારે બને એટલે એમની મૂવમેન્ટ્સ થાય. એની સાથે અંદરની જે સ્નાયુ આવી રીતે ચીપકી ગઈ છે એ અમે એક લેઝરના મશીનથી ઓપન કરીશું. સો એ ઓપન કર્યા પછી એમની મૂવમેન્ટ અને રિકવરી સારી થવી જોઈએ. રિકવરી માટે આવી રીતે એક પટ્ટો અમે આપીશું. આ એમણે 6 અઠવાડિયા પહેરવાનું છે, અને એની સાથે કસરતો બી કરવાની છે, એ બધું અમે એમને સમજાવીશું. આ 6 અઠવાડિયા પહેરશે ત્યારે એમનો હાથ સારો થશે, એનો મસલ જે રિપેર થયો છે એ હીલ થશે. 6 અઠવાડિયા પછી અમે સોનોગ્રાફી કરીશું, જ્યારે એમનો મસલ સેટ થયેલો જો દેખાય તો એમની એક્સરસાઇઝીસ વધારીશું. એટલે 5-6 મહિના એમની એક્સરસાઇઝીસ ચાલશે હાથ નોર્મલ થવા માટે. પહેલું અઠવાડિયું એમને થોડુંક દુખાવો થઈ શકે, એની માટે અમુક ગોળીઓ અને દવાઓ ચાલુ રાખીશું. એની સાથે અમે રેકમેન્ડ કરીએ કે આવો એક પિલો એ લે, તો આવી રીતે રિક્લાઇન પોઝિશનમાં જો સૂએ તો એમને આરામ લાગશે. આઈ હોપ કે આનાથી એમની તકલીફ દૂર થાય અને અમે એમને આરામ આપી શકીએ. ધન્યવાદ. અંદરનું સોકેટ અને તમે અહીંયા જોવો છો બહુ જ સ્વેલિંગ છે, આ બધું રેડ રેડ જે છે આના કારણે એમને એટલો બધો પેઇન થાય છે. આ આગળનો મસલ છે જે નોર્મલ છે, આ એમનો બાઇસેપ્સનો મસલ છે જે ઓકે છે, થોડુંક સ્વેલિંગ છે એમાં. પણ આ જે ઉપરનો મસલ જે છે એમાં હવે તમે જોશો એમાં આવી રીતે એ મસલ ફાટ્યો છે, અને રોટેટર કફ ટેર કહેવાય, આના લીધે એમને શોલ્ડરમાં સૂજન આવી છે અને એમને એટલો બધો દુખાવો છે. સો હવે અમે આ મસલને રિપેર કરીશું અને આ બધું સૂજન કાઢી દઈશું, એટલે એમની રિકવરીનો પ્રોસેસ સ્ટાર્ટ થઈ જશે.